हेलो बाळको, जय श्री कृष्ण। केम छो, मजा में ने? तो बाळको, आपणे आगळना विडियो में शुं जोयुं? तो आगळना विडियो में आपणे वेर थी प्रश्न होय तो एना जवाब कई रीते आपवा ए शीखवाड्युं मैं तमने। पण वस्तुनो निर्देश करे छे, वस्तु क्यां छे एनुं स्थळ बतावा माटे आपणे छ शब्दोनो उपयोग कर्यो हतो। कया कया छ शब्दोनो उपयोग कर्यो हतो? तो पहेलो हतो इन। इन एटले इन एटले मां अथवा अंदर। इन एटले शू? मां अथवा अंदर। बीजू शू हतु? ऑन। ऑन एटले ऊपर। ऑन एटले ऊपर। पछी इन एटले मां अथवा अंदर। कोई वस्तु घर मां छे, मां घर नी अंदर छे एवं दर्शावा इन नो उपयोग करी। ऑन एटले ऊपर। टेबल ऊपर छे, खुर्शी ऊपर छे, झाड़ ऊपर छे, ऊपर होय तो ऑन नो उपयोग करी आपणे। पछी त्रीजू हतु अंडर। अंडर एटले नीचे। अंडर एटले शू? नीचे। कोई पण वस्तु नीचे नीचे होय, झाड़नी नीचे, घर पंखानी नीचे, फ्लेटनी नीचे, गमे नीचे दर्शावा माटे आपणे अंडर नो उपयोग करीए छे। पछी शू हतु? नियर। नियर माट नियर एटले पासे। नियर एटले पासे अथवा नजीक। पासे अथवा नजीक। कोई वस्तु बीजी वस्तुनी पासे छे एवं बतावा आपणे नियर नो उपयोग कर्यो हतो। पछी हतु बिटवीन। बिटवीन एटले वच्चे। बिटवीन एटले शू? वच्चे। बिटवीन एटले वच्चे। कोई वस्तु बे वस्तुनी वच्चे छे तो ए बतावा माटे बिटवीन नो उपयोग कर्यो हतो। अने हतु छेल्ले अक्रॉस। अक्रॉस एटले नदी पर पुल छे ए बतावा माटे आपणे अक्रॉस नो उपयोग कर्यो हतो। अक्रॉस एटले पेले पार। नदी उपर पुल छे एवं बतावा माटे आपणे अक्रॉस नो उपयोग कर्यो हतो। आ बधा शब्दो स्थळनो निर्देश करे छे। शेनो निर्देश करे छे? स्थळनो निर्देश करे छे। आ बधा शब्दोनी माहिती मैं तमने आपी दीधी छे। अने वाक्यो ज्यारे पूछवामां आवे के क्यां छे, कोई वस्तु क्यां छे एवाथी एनाथी प्रश्नो करवामां आवे तो तमारे एनो जवाब आपता तमने आवडवो जोईए। तो ए जवाब तमे ध थी आपता हता। सवालमां ध थी सवाल होय तो जवाबमां पण ध। बर्ड इज इन ध केज। ध बर्ड इज इन ध केज एवी रीते जवाब आप्यो। हवे ध वाळो वाक्य हतुं एनું આપણે તમે ધેરનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું। ધન ધથી વાક્ય શરૂ થતું હતું તો એનું આપણે કઈ રીતે કરેલું હતું? ધેરનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું ધમાંથી। તો હવે આજે આપણે એ ધેરવાળા વાક્યમાં વાક્ય આપેલું હોય એનું પ્રશ્ન વાક્ય કઈ રીતે બનાવવાનું એ તમને હું શીખવાડું છું। અને પ્રશ્ન વાક્યનો જવાબ યસમાં કઈ રીતે આપવાનો અને નોમાં કઈ રીતે આપવાનો એ હું તમને આજે શીખવાડીશ। તો જોઈએ આગળ આપણે શીખ્યા ધેરના વાક્યો। ધેરના વાક્યો ધેર ઇઝ અને ધેર ધેરારવાળા વાક્યો શીખ્યા, એની નીચે જ છે પ્રશ્ન વાક્યો। તો આજે હું તમને પ્રશ્ન વાક્ય શીખવાડીશ। તો જોઈએ પ્રશ્ન વાક્ય, પ્રશ્ન વાક્ય કઈ રીતે બનાવશું અને એના જવાબ યસ અને નોમાં કઈ રીતે આપીશું એ હું તમને શીખવાડું છું। યસ અને નોમાં ઉત્તર। તો બાળકો પહેલું વાક્ય જોઈએ। પહેલું વાક્ય શું છે? નંબર વન જુઓ, ધેર ઇઝ અ પેન ઇન ધ બોક્સ। શું છે? ધેર ઇઝ અ પેન। હવે ધનો ઉપયોગ નથી કર્યો, ધેરથી મેં તમને વાક્ય બનાવતા શીખવાડી દીધું છે એટલે ધેરથી ધેરનો ઉપયોગ કરીને વાક્ય છે। ધેર ઇઝ અ પેન, ક્યાં છે પેન? ઇન ધ બોક્સ। ઇન ધ બોક્સ એટલે બોક્સમાં પેન છે, ડબ્બામાં પેન છે એવું વાક્ય છે। હવે આ સાદું વાક્ય છે એનું આપણે પ્રશ્નાર્થ કરીશું। તો પ્રશ્ન કરવા માટે આપણે શું કરવાનું? આ બીજો શબ્દ, જો ક્રિયાપદનો જે બીજો શબ્દ છે, ક્રિયાપદનું રૂપ, ટુ બીનું રૂપ, એને આપણે આગળ લઈ લેવાનું। હંમેશા ઇઝ હોય કે આર હોય, વોઝ હોય કે વેર હોય, એને આપણે આગળ લઈ લેવાનું છે। ધેર ઇઝ અ પેન ઇન ધ બોક્સ, તો ઇઝ આગળ આવી જાય તો આઈ કેપિટલ થઈ જાય, ઇઝ પછી આ ધેરને લેવાનું એટલે ટી કેવો થઈ જાય? સ્મોલ થઈ જાય। હંમેશા વાક્યોનો પહેલો અક્ષર કેપિટલ હોય તો વાક્યોનો પહેલો અક્ષર કયો છે? અહીંયા આઈ છે, તો આઈ કેપિટલ, ઇઝ પછી આ ધેર લેશું તો ધેરમાં ટી સ્મોલ થઈ જશે, પછી ટીને કેપિટલ કરવાનો નથી। તો ઇઝ ધેર અ પેન ઇન ધ બોક્સ, ઇઝ ધેર અ પેન ઇન ધ બોક્સ આ પ્રશ્ન છે એટલે આપણે અહીંયા શું કરીશું? પ્રશ્નાર્થ ચિહ્ન। હવે સાદું વાક્ય હતું વિધાન વાક્ય, એનું આપણે પ્રશ્ન વાક્ય બનાવ્યું
आवड़ियुं तमने बनावता, तो एनो जवाब हवे आपणे एनो जवाब दईशुं। यस अने नो में जवाब देवानो छे, तो पहला आपणे यस में जवाब आपीए कि इज देर अ पेन इन द बॉक्स, शू डब्बा में पेन छे, तो हा छे, तो आपणे जवाब लखीशुं यस। हाँ एटले यस, यस पछी अल्पविराम करवानुं अने देरथी सवाल छे तो देरथी जवाब देवानो, यस देर इज, हा हा त्यां छे, क्या छे, बॉक्स में पेन छे, हा छे, यस देर इज देर अ पेन इन द बॉक्स, शू बॉक्स में पेन छे, डब्बा में पेन छे, तो जवाब आवशे यस देर इज देर हतुं तो देर इज लखवानुं छे जवाब में। हवे नो थी जवाब देशु तो कई रीते देशु, नो देर इज नॉट, नो देर इज नॉट, ना डब्बा में पेन नथी, नो देर इज नॉट, आ टूंक में जवाब छे। आखा वाक्य में पण आपणे जवाब आपी शकीए कि शूँ डब्बा में पेन छे, यस देर इज अ पेन इन ध बॉक्स, आखा वाक्य में जवाब छे, पण आपणे टूंक में जवाब देवानो छे एटले यस देर इज, टूंक में पती गयू, आखा वाक्य में जवाब देवानो नथी, नो देर इज नॉट एटले टूंक में जवाब पती गयू। आखा वाक्य में जवाब देव होय तो पण बने नो देर इज नॉट अ पेन इन ध बॉक्स, સમજાયું? આખા વાક્યમાં જવાબ આપણે દેવાનો નથી, ટૂંકમાં જવાબ દેવાનો છે, સમજાયું? આવી રીતે સાદું વાક્ય આપેલું હોય, વિધાન વાક્ય, એમાંથી પહેલાં પ્રશ્ન બનાવીશું, પછી એનો યસમાં જવાબ દેવાનો, આપણે શું બનાવ્યું, પ્રશ્ન, પછી એનો જવાબ હકારમાં દીધો, હા કરીને હકારમાં જવાબ દીધો યસ કરીને, પછી નો કરીને જવાબ દીધો એટલે એને નકારમાં જવાબ કહેવામાં આવે છે। આ ઉદાહરણ નંબર એક સમજ્યા, હવે ઉદાહરણ નંબર બે સમજાવું છું તમને, જુઓ નંબર ટુ, નંબર ટુ શું છે, દેર વેર પેન, દેર વેર પેન, દેર વેર પેન, પેન્સ બહુવચન છે, દેર વેર પેન્સ ઇન ધ બોક્સ, આ બહુવચનનું વાક્ય છે, શેનું વાક્ય છે, બહુવચનનું, તો ડબ્બામાં પેનો હતી, ડબ્બામાં પેનો હતી એવો પ્રશ્ન પૂછેલો છે, ભૂતકાળનું રૂપ છે અને બહુવચનનું રૂપ છે, આમાં વર્તમાનકાળનું રૂપ હતું અને એકવચનનું રૂપ હતું, અ પેન હતી, અહીંયા ભૂતકાળનું રૂપ છે અને પેનો છે, બહુવચનનું રૂપ છે, એટલે એમાં પ્રશ્ન આપણે કઈ રીતે કરવાનું છે તો જોઈએ, અહીંયા ધેર પછી વેર છે તો પ્રશ્ન કરવા માટે વેરને આપણે આગળ લઈ લેવાનું, એટલે ડબલ્યુ કેવું થઈ જશે, કેપિટલ, ધેર વેર પેન્સ ઇન ધ બોક્સ, પેન્સ ઇન ધ બોક્સ, તો વેરને આગળ લઈ તો ડબલ્યુ કેવો થઈ જાય, કેપિટલ, અને ટી કેવો થઈ જાય, સ્મોલ, where there pens in the box, શું ડબ્બામાં પેનો છે, તો અહીંયા પ્રશ્ન કર્યો એટલે આપણે પ્રશ્નાચિહ્ન કરીશું, પ્રશ્ન થઈ ગયો, હવે એનો આન્સર આપીએ, યસથી આન્સર આપીએ તો કઈ રીતે અપાશે, બોલો તો તમે શું આવશે, તો યસ, યસ પછી there where, યસ there વેર, જે રીતે પ્રશ્ન કરેલો છે એ રીતે જ જવાબ દેવાનો, વેર ધેર પેન્સ ઇન ધ બોક્સ, શું ડબ્બામાં પેન છે, તો યસ ધેર વેર, હા તેમાં પેન છે, આખા વાક્યમાં કઈ રીતે બને, તો યસ ધેર વેર પેન્સ ઇન ધ બોક્સ, તો હવે નોમાં જવાબ દઈએ તો નો ધેર ધેર વેર નોટ, ના તેમાં, ના ડબ્બામાં પેન નથી, ધેર વેર નોટ પેન્સ, પેન્સ ઇન ધ બોક્સ એટલે ડબ્બામાં પેનો નથી, સમજાયું બાળકો? આ એકવચનનું અને વર્તમાનકાળનું રૂપ હતું, આ બહુવચનનું છે અને ભૂતકાળનું રૂપ છે, તો ધેર વેર પેન્સ ઇન ધ બોક્સ, ડબ્બામાં પેનો હતી, તો એનો પ્રશ્ન બનાવીશું, પ્રશ્ન વાક્ય કઈ રીતે બન્યું, વેરને આગળ લીધું, વેર ધેર પેન્સ ઇન ધ બોક્સ, શું ડબ્બામાં પેનો હતી, તો આન્સર આપીશું હકારમાં, આ પ્રશ્ન કર્યો આપણે અહીંયા, પછી હકારમાં યસ ધેર ધેર વેર, હા ડબ્બામાં પેન હતી, તો હકારમાં જવાબ આપ્યો, શેમાં, હકારમાં, હવે નોથી જવાબ આપીશું તો નો ધેર વેર નોટ, નોટ લેવો પડે, નો અહીંયા હોય તો અહીંયા નોટ પણ આવે, નો ધેર વેર નોટ, આ જવાબ કેવો છે, નકારમાં છે,
टूंक में जवाब आए नो धेर वेर नॉट नो धेर वेरंट वेरंट पण बोलाय छे। तो आ प्रश्नवाक्य मैं तमने बनावता शीखवाड्यू। हवे आपणी एक्सरसाइज एक्सरसाइज में इन ऑन अंडर नियर बिट्वीन अक्रॉस वडे खाली जगह पूरवानी छे अने धेर इज अथवा धेर आर वडे वाक्यो बनावीने लखवाना छे। हूँ तमने उदाहरण समझाऊ छू अने थोड़ाक एक्जाम्पल समझावीने पछी तमारे आ एक्सरसाइज होमवर्क में करवानी रहेशे। तो जो ये एक्सरसाइज में उदाहरण आपेलू छे तो उदाहरण जो ये पहला तो सेना थी अपने खाली जगह पूरवानी छे। तो अहीं मैं तमने बताव्यू एम इन ऑन अंडर नियर बिट्वीन अक्रॉस अने अक्रॉस वडे अपने खाली जगह पूरीशू अने पछी देर इज नो उपयोग करीने अथवा देर आर नो उपयोग करीने अपने वाक्य लखवानो छे। जो उदाहरण द कार्स आर बिट्वीन द बसीस एटले कार्स एटले मोटर कार बस मोटर कार क्या छे बिट्वीन द बसीस एटले बसनी वच्चे छे बसोनी वच्चे छे आजूबाजू बस छे। जो चित्र पण तमने बतावेलू छे आजूबाजू बस छे अने वच्चे मोटर कार छे छे एटले बिट्वीन द बसीस एटले बे बसोनी वच्चे मोटर कार छे छे। उदाहरण में जो जोता जाजो उदाहरण में जे तमने चित्र आपेलू छे एना आधारे वाक्य छे द कार्स आर पछी खाली जगह में शू आवशे बिट्वीन जो तमने घाटा अक्षरे आपेलू छे एटले ए खाली जगह नो जवाब छे बिट्वीन द कार्स आर बिट्वीन द बसीस बसनी वच्चे मोटर कार छे। तो देर थी वाक्य तो मैं तमने शीखवाड्यू छे देर आर कार्स बिट्वीन द बसीस ध निकली जाए अने आर पहला आवे आर देर आर कार्स बिट्वीन द बसीस आ उदाहरण तमने चित्र प्रमाणे बतावेलू छे। हवे मैं हूँ तमने पहलू बताऊँ छू पहलू चित्र जोईए पहलू चित्र शू कहेवा मांगे छे के पांजरामां हाथी अला पांजरामां शू छे सिंह छे शू छे પાંજરામાં સિંહ છે અંદર ચિત્ર આપેલું છે હું ચિત્ર નથી દોરતી પણ તમને ટૂંકમાં લખીને બતાવું છું પાંજરામાં શું છે સિંહ છે તો વાક્ય શું છે જુઓ ધ લાયન ખાલી જગ્યા ધ કેજ આવું વાક્ય તમને આપેલું છે તો તમે ખાલી જગ્યા પૂરી શકો શેનાથી આપણે ખાલી જગ્યા પૂરીશું તો ખાલી જગ્યા પૂરવાની છે ઇન ऑन अंडर नियर बिट्वीन अने अक्रॉस आना वडे आपणे खाली जग्या पूरवानी छे आना वडे खाली जग्या पूरीशू अने ध्यानथी वाक्य बनावीशू। तो चालो पांजरामां सिंह छे एटले शेमां सिंह छे मां आव्युं जो पांजरामां पांजरानी अंदर सिंह होय तो मां माटे आपणे शेनो उपयोग करीए ઇનનો ઉપયોગ કરીએ તો ઇનનો ઉપયોગ થાય તો ધ લાયન ઇઝ ઇન ધ કેજ ઇઝ ભૂલાઈ ગયું હતું ધ લાયન ઇઝ ઇન ધ કેજ એટલે પાંજરામાં સિંહ છે તો આપણે વાક્ય ધેરથી બનાવીએ જુઓ ઉદાહરણમાં ધેરથી વાક્ય બનાવેલું છે એવી રીતે આપણે અહીંયા ખાલી જગ્યા આપેલી છે એમાં તમારે ધેરથી વાક્ય બનાવવાનું છે કઈ રીતે તો ધેર વાક્ય બનાવશું ધેરથી તો ધેરને પહેલાં લેવાનું ધેર પછી અહીંયા જેનો ઉપયોગ હોય એ અહીંયા લેવાનું ઇઝ ધેર ઇઝ ધ નીકળી જશે ધને લેવાનો નથી એની જગ્યાએ અ લેવાનો છે અ એક વચન હોય તો અ લેવાનું બહુવચન હોય તો કાંઈ લેવાનું નહીં સીધું બહુવચનનું રૂપ જ લેવાનું છે તો ધેર પછી ઇઝ અ લાયન ધેર ઇઝ અ લાયન ઇન ધ કેજ There is a lion in the cage. સમજાયું બાળકો ધેરનો ઉપયોગ કરીને કઈ રીતે વાક્ય આપણે બનાવ્યા છે ચાલો હવે બીજું ઉદાહરણ સમજીએ જો ગેટ નજીક કોણ છે હાથી છે ગેટ પાસે કોણ છે હાથી છે દરવાજા પાસે હાથી છે ગેટ પાસે હાથી છે તો જુઓ ધ એલિફન્ટ ખાલી જગ્યા ધ કેજ શું વાક્ય છે ધ એલિફન્ટ ઇઝ ખાલી જગ્યા ધ ગેટ
तो हवे एनो आंसर शू आवशे पासे जो दरवाजा पासे हाथी छे गेट पासे हाथी छे तो पासे नो शू थशे पासे नो थशे नियर नियर एटले खाली जगह में शू आवशे एनी ए आर नियर द एलिफंट इज नियर द केज द एलिफंट इज नियर द केज तो हवे ध्यानथी वाक्य तमे बनावी शको तो बनावी आपणे शुरुआत करिए धनी जगह शू लखीशू देर लखीशू तो जवाब आपीए धनो उपयोग नहीं करवानो धैर्यनो उपयोग करवानो धैर्य पछी आया इज छे तो इज लेवानो धनो उपयोग करवानो नहीं एनी जग्याए अ अथवा एन आवे एन एलिफंट आवशे शुं काम कारण के स्वरथी वाक्य शुरू थाय छे एटले धेर इज एन एलिफंट नियर इज तो आवी गयो एटले इज फरीथी लेवानो नहीं धेर इज एन एलिफंट नियर द गेट नियर द गेट સમજાયું બાળકો કઈ રીતે વાક્ય બને છે ધ્યાન રાખજો હું તમને ચાર ઉદાહરણ સમજાવીશ બાકીને તમારે ઘરેથી હોમવર્કમાં કરવાના છે ચાલો આગળ જોઈએ ત્રીજું ઉદાહરણ ત્રીજું શું છે ત્રીજું જુઓ ઝાડ નીચે સ્ત્રીઓ છે શું છે હું ચિત્ર નથી દોરતી હું તમને લખીને બતાવું છું ઝાડ નીચે શું છે સ્ત્રીઓ છે તો વાક્ય શું છે જુઓ અંદર ખાલી જગ્યા શું લખેલી છે ધ વુમન ધ વુમેન આર આર ખાલી જગ્યા ધ ટ્રી ખાલી જગ્યા ધ ટ્રી હવે જો સ્ત્રીઓ ક્યાં છે ઝાડની નીચે છે ઝાડની નીચે નીચે એટલે નીચે માટે શું થશે જુઓ નીચે માટે અંડર આવે એટલે આપણે ખાલી જગ્યામાં લખીશું અંડર ધ વુમેન આર અંડર ધ ટ્રી ઝાડ નીચે સ્ત્રીઓ છે હવે ધેરથી વાક્ય બનાવીએ તો ધનો ઉપયોગ કરવાનો નથી ધનો ઉપયોગ કરીશું નહીં ધેરનો ઉપયોગથી શરૂ કરીએ ધેર પછી આર છે તો આર લઈશું ધેર આર વુમેન વુમેન અંડર ધ ટ્રી અંડર ધ ટ્રી સમજાયું બાળકો ઝાડની નીચે છે નીચે માટે આપણે અંડર લખ્યું ધનો ઉપયોગ કરવાનો નથી ધેરનો ઉપયોગ કરીશું અહીંયા આર છે એટલે આર જ લેવાનું ધેર આર ધેર ઇઝ ધેર આર એવું ભેગું જ આવે ધેર પછી તરત આપણે ક્રિયાપદનું ટુ બી ક્રિયાપદનું રૂપ મૂકવાનું છે એટલે ધેર આર ધેર આર વિમેન વુમેન એટલે અ કેન નહીં લઈશું કારણ કે બહુવચન છે સ્ત્રીઓ છે સ્ત્રીઓ છે એટલે અ એન આવશે નહીં ધેર આર વુમેન અંડર ધ ટ્રી ઝાડ નીચે સ્ત્રીઓ છે ચાલો આગળ જોઈએ નંબર ફોર ચોથું ઉદાહરણ છેલ્લું સમજાવું છું આની પછીનું બધું તમારે ઘરેથી મોઢે જાતે લખવાનું છે હોમવર્કમાં જો વાંદરો ક્યાં છે છાપરા ઉપર છે ક્યાં છે છાપરા ઉપર વાંદરો છે તો ધ મંકી ઇઝ ખાલી જગ્યા ધ રૂફ વાક્ય શું છે ધ મંકી ઇઝ ખાલી જગ્યા ધ રૂફ રૂફ એટલે છાપરું શું થાય છાપરું ધ મંકી ઇઝ ખાલી જગ્યા ધ રૂફ એવું વાક્ય છે ચાલો હવે તમને એના પરથી ધેરનો ઉપયોગ કરીને વાક્ય બનાવતો આવડશે ધનો ઉપયોગ કરવાનો નથી તો ધને લેશું નહીં આપણે સીધું ધેર લેવાનું છે ધેર ઇઝ અ મંકી ધેર પછી ઇઝ અ મંકી ધ લેવાનો નથી એની જગ્યાએ મંકી લેશું પણ મંકી એક વચન છે એટલે આપણે અનો ઉપયોગ કરીએ ધેર ઇઝ અ મંકી ઓન ધ રૂફ ઓન ખાલી જગ્યામાં ઓન આવશે શું કામ કારણ કે ઓન એટલે ઉપર તો પહેલાં ખાલી જગ્યામાં ઓન લખી દેવાનું છે પછી આપણે ધેરનો ઉપયોગ કરવાનો છે ધ મંકી ઇઝ ઓન ધ રૂફ ધેર ઇઝ અ મંકી ઓન ધ રૂફ વાંદરો ક્યાં હતો છાપરાની ઉપર હતો ક્યાં હતો છાપરાની ઉપર ઉપર હોય એટલે ખાલી જગ્યામાં ઓન આવશે પછી આપણે ધેરનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ તો ધેર પછી ઇઝ અ મંકી ઓન ધ રૂફ છાપરા ઉપર વાંદરો છે હવે આપણે જોઈએ નંબર 5 પાંચમું ચિત્ર તમે શું અંદર શું છે
चौथो चित्र सापड़ा ऊपर बांधलो होतो और पांचमो चित्र छे टेबल बे कुर्सीओनी वच्चे छे। पांचमो चित्र शुं छे? टेबल बे कुर्सीनी वच्चे छे। तो अहींया हूँ तमने चित्र दोरीने नथी बतावती, लखीने बताऊं छूं के बे खुर्शी वच्चे, बे खुर्शी वच्चे टेबल, बे खुर्शी वच्चे शू छे? टेबल छे। तो वाक्य तमने आपेलू छे, तो वाक्य शू छे जोईए। द टेबल, द टेबल इज खाली जग्या, इज खाली जग्या द चेस, द चेस। तो कुर्सियोंनी वच्चे टेबल छे। तो क्या छे? टेबल वच्चे छे। कोनी वच्चे? कुर्सीनी वच्चे। तो वच्चे माटे શું થાય? બિટવીન। વચ્ચે માટે શું થાય? બિટવીન। તો આપણે ખાલી જગ્યામાં શું લખીશું? ધ ટેબલ ઇઝ બિટવીન, બિટવીન ધ ચેર્સ। શું કામ બિટવીન નો ઉપયોગ કર્યો? કારણ કે આ વચ્ચે આપેલું છે એટલે વચ્ચે બે કુર્સીઓ, વચ્ચે બે કુર્સીઓ વચ્ચે ટેબલ છે। ધ ટેબલ ઇઝ ઓન બિટવીન ધ ચેર્સ, ધ ટેબલ ઇઝ બિટવીન ધ ચેર્સ એટલે બે કુર્સીઓની વચ્ચે શું છે? ટેબલ છે। હવે તમે ખાલી જગ્યા પૂરી દીધી, હવે ધેરનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ આપણે। ધેરનો ઉપયોગ કરીને વાક્ય કઈ રીતે બનશે? તો ધેર પછી અહીંયા શું છે? ઇઝ છે, તો ઇઝ નો ઉપયોગ કરીશું। પછી ધ નો ઉપયોગ કરવાનો નથી। ધેર અ ટેબલ, શું કામ અ લેવાનું છે? કારણ કે એક વચન છે એટલે ટેબલ, અ ટેબલ, ધેર ઇઝ અ ટેબલ, ધેર ઇઝ અ ટેબલ ક્યાં છે? બિટવીન ધ, બિટવીન ધ, બિટવીન ધ ચેર્સ, બિટવીન ધ ચેર્સ ખુરશીઓની વચ્ચે, ખુરશીઓની વચ્ચે શું છે? ટેબલ છે। ધ ટેબલ ઇઝ બિટવીન ધ ચેર્સ, ધેર ઇઝ અ ટેબલ બિટવીન ધ ચેર્સ। તો બાળકો આમાં આપણે કઈ રીતે જોયું? પાંજરામાં સિંહ હતો, તો પાંજરામાં અહીંયા જોતું જવાનું છે, ચિત્ર પરથી આપણે અહીંયા જોતું જવાનું છે। પાંજરામાં હોય તો ઈન આવશે, ઈન પડે ખાલી જગ્યા પૂરી, પછી એનું વાક્ય ધેરથી લખવાનું છે। તો ધેર ઇઝ અ લાયન ઇન ધ કેજ, પછી બીજું વાક્ય દરવાજા પાસે હાથી હતો ગેટ પાસે, તો ધેર ધ એલિફન્ટ ઇઝ નિયર ધ ગેટ। વાક્ય શું બન્યું? ધેર ઇઝ અ, ધેર ઇઝ એન એલિફન્ટ નિયર ધ ગેટ, પછી ધ વુમેન, વુમેન આર અંડર ધ ટ્રી, અંડર શું કામ લખ્યું? કારણ કે નીચે હતું એટલે, પછી છાપરા ઉપર એટલે એનું વાક્ય ધેર આર વુમેન અંડર ધ ટ્રી થયું, અને છાપરા ઉપર વાંદરો છે, વાંદરો ક્યાં છે? છાપરા ઉપર। તો ધ મંકી ઇઝ ઓન, ઓન શું કામ? ઉપર છે એટલે ઓન ધ રૂફ, રૂફ એટલે છાપરું। તો ધેર ઇઝ અ મંકી ઓન ધ રૂફ, ધેર ઇઝ અ મંકી ઓન ધ રૂફ, પછી બે ખુરશીઓની વચ્ચે ટેબલ છે। ધ ટેબલ ઇઝ બિટવીન ધ ચેર્સ, બિટવીન લખ્યું વચ્ચે છે એટલે, પછી ધેર ઇઝ અ ટેબલ બિટવીન ધ ચેર્સ, ધેર ઇઝ અ ટેબલ બિટવીન ધ ચેર્સ, એવી રીતે વાક્ય બન્યું। તો આ પાંચમું વાક્ય મેં તમને સમજાવ્યું, પાંચે પાંચ વાક્ય અહીંયા તમને સમજાવેલા જ છે, તો એ રીતે તમારે વાક્યના જવાબ આમાં લખી દેવાના છે ગ્રામરમાં, અને પછી છ નંબરથી શરૂ કરીને પાછળ જે સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર વાક્યો છે એ બધા વાક્યોમાં ખાલી જગ્યા પણ પૂર્ણ કરવાની છે, અને એના નીચે વાક્યો પણ લખવાના છે, આ તમારે હોમવર્કમાં લખવાનું છે। કઈ રીતે? તો અહીંયા જોઈએ છ થી પંદર સુધીના વાક્યો ગ્રામરમાં લખવાના છે, ગ્રામરમાં, આ તમારું હોમવર્ક છે। પેલા વાક્યો સમજવાના છે, પછી ગ્રામરમાં એના જવાબ લખવાના છે, આ હોમવર્ક છે। બાળકો જ્યારે જ્યારે તમને ચોપડા લઈને શાળાએ બોલાવવામાં આવે ત્યારે તમારી ગ્રામરમાં પણ બધું કમ્પ્લીટ હોવું જોઈએ, આગળ પણ મેં તમને ચલાવેલું એ બધું કમ્પ્લીટ કરી દેવાનું છે, અને બધું તમને જ્યારે જોવા બોલાવવામાં આવે ત્યારે તમારે લઈને આવવાનું છે, વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે। તો આની પછીનું આપણે બીજા વિડીયોમાં જોઈશું।